જે છે આ રૂમાલમાંથી સરળતાથી તમે કંઈ પણ વસ્તુને પસાર કરવા દો તો થાય છે મતલબ થાય છે. આ રૂમાલમાંથી પાણીને પસાર થવું હોય તો થઈ શકે, તેલને પસાર થવું હોય થઈ શકે, ઘીને પસાર થવું થઈ શકે. ટૂંકમાં કહું તો આપણે કપડા વડે કોટનનું પ્યોર કોટનનું જે કંઈ કાપડ છે મિત્રો, તો એ કાપડમાંથી કોઈ પણ વસ્તુ પસાર થઈ જાય છે. તો એ કોટન એટલે શું મિત્રો? કપાસ. તો આ જે રૂમાલ જે છે અથવા આપણું જે કપડું છે સામાન્ય સાદું કાપડ હોય એ બધું કાપડ કેનું બનેલું હોય તો કે રૂનું બનેલું. અને રૂના તંતુઓ એટલે કેના મિત્રો? શુદ્ધતમ સેલ્યુલોઝ. તો એનો મતલબ છે મિત્રો સંપૂર્ણ પ્રવેશશીલ પટલ એટલે શું? તો કે જેમાંથી જે પટલમાંથી કોઈ પણ દ્રવ્યો સરળતાથી પસાર થઈ શકે તેવા પટલને શું કહેવાય? તો કે સંપૂર્ણ પ્રવેશશીલ પટલ કહે છે. તેવા પટલને શું કહે છે? સંપૂર્ણ પ્રવેશશીલ પટલ. રાઈટ? એના એક્ઝામ્પલ કોને કહેવાય? તો કે એના ઉદાહરણ છે, એનું ઉદાહરણ છે સેલ્યુલોઝ યુક્ત પટલ. રાઈટ? સેલ્યુલોઝ યુક્ત પટલ. સેલ્યુલોઝ યુક્ત. તો એ સેલ્યુલોઝ યુક્ત પટલ જે છે એ ના વિશે આપણે ચર્ચા કરી. પછી બીજું છે મિત્રો કેવું? તો કે સંપૂર્ણ પ્રવેશશીલ પટલ કીધું, એવી જ રીતના કેવું તો કે સંપૂર્ણ અપ્રવેશશીલ પટલ. સંપૂર્ણપણે અપ્રવેશશીલ હોય. ચલો એના વિશે જરાક જોઈ લઈએ. મિત્રો સેલ્યુલોઝ પટલ એવા હોય એટલે તમે સમજી શકો છો કે કોષ દિવાલો, વનસ્પતિ કોષની કોષ દિવાલો સેલ્યુલોઝની બનેલી હોય એટલે કેવી હશે? સંપૂર્ણ પ્રવેશશીલ. રાઈટ? પછી સંપૂર્ણ અપ્રવેશશીલ. ચલો બીજો પ્રકાર સંપૂર્ણ અપ્રવેશશીલ. સંપૂર્ણ અપ્રવેશશીલ પટલ એટલે શું મિત્રો? તો એનો મતલબ છે કે જે પટલમાંથી કોઈ પણ દ્રવ્ય પસાર થઈ શકતા નથી. જે પટલમાંથી કોઈ પણ દ્રવ્ય પસાર થઈ શકતા નથી મિત્રો, તો એવા પટલને શું કહેવાય? તો એવા પટલને કહીશું આપણે સંપૂર્ણ અપ્રવેશશીલ પટલ. અપ્રવેશશીલ પટલ. રાઈટ? તો એના એક્ઝામ્પલ્સ કયા? તો કે છે ને ઉદાહરણ તરીકે મીણયુક્ત કે ચરબીયુક્ત પટલ. મીણયુક્ત કે ચરબીયુક્ત પટલો જે કે આવરણો હોય વેક્સી મટીરીયલ થી જેને આપણે લેયર અપ કરેલા હોય મિત્રો, એમાંથી કંઈ પણ પસાર થઈ શકતું નથી. રાઈટ? તો એને સંપૂર્ણ અપ્રવેશશીલ પટલો કહી શકાય. ઓકે? હવે વાત આવે છે મિત્રો અર્ધ પ્રવેશશીલ પટલ. અર્ધ પ્રવેશશીલ પટલ કોને કહેવાય? ચલો એના વિશે જોઈએ. અર્ધ પ્રવેશશીલ પટલ. તો કે અર્ધ પ્રવેશશીલ પટલ નંબર 3 સંપૂર્ણ પ્રવેશશીલ આપણે ભણ્યા એટલે કે જેમાંથી બધું પસાર થઈ શકે. અપ્રવેશશીલ પટલ ભણ્યા કે જેમાંથી કંઈ પસાર ન થઈ શકે. પણ કે સર આ અર્ધ પ્રવેશશીલ એટલે શું? જોઈએ ચલો મિત્રો. અર્ધ પ્રવેશશીલ પટલ. અર્ધ પ્રવેશશીલ પટલ. અર્ધ પ્રવેશશીલ પટલનો મતલબ થાય મિત્રો કે જેમાંથી માત્ર ને માત્ર દ્રાવક પસાર થઈ શકે એવું પટલ કે જેમાં
તેવા પટલને અર્ધ પ્રવેશશીલ પટલ કહે છે. મિત્રો આ અર્ધ પ્રવેશશીલ પટલમાં હવે તમને પ્રશ્ન થશે સર દ્રાવક કોને કહેવાય અને દ્રાવ્ય કોને કહેવાય? મિત્રો ખબર હોવી જોઈએ, 10મામાં ભણી ગયા છો તમે. દ્રાવણની અંદર મિત્રો દ્રાવક કોને કહેવું? તો કે જેનું વોલ્યુમ વધુ છે, જેનું કદ વધુ છે. ફોર એક્ઝામ્પલ એક બીકર લીધું મિત્રો અને આપણે એની અંદર ચલો ખાંડનું પાણી બનાવ્યું અથવા ગ્લુકોઝનું પાણી બનાવ્યું. તો ગ્લુકોઝ વોટરની અંદર પાણી જે છે, પાણી જે ભરેલું હોય તો એમાં રહેલું પાણી એ શું થયું? તો કે પાણી એટલે દ્રાવક. એમાં રહેલું પાણી એટલે દ્રાવક અને એની અંદર જે ગ્લુકોઝના અણુ ઉમેરીએ છીએ આપણે, ગ્લુકોઝના ગ્લુકોઝ કહી શકો અથવા સુક્રોઝ હોય તો ખાંડ કે જે હોય તે. તો ગ્લુકોઝ શું થયું મિત્રો? તો કે દ્રાવ્ય છે. શું થયું? દ્રાવ્ય. તો પાણી દ્રાવક, ગ્લુકોઝ દ્રાવ્ય અને બંને મળીને સમાન મિશ્રણ જે બને એને કહેશું આપણે દ્રાવણ. રાઈટ? આ બંને ભેગા મળીને બનતી રચના એને આપણે કહેશું દ્રાવણ. ઓકે? તો ચલો આટલી આજે ચર્ચા કરી. હવે એમાં જો તો એવું પટલ કે જે પટલમાંથી માત્ર આને તમે આમાંથી પસાર કરો તો પાણીના અણુ પસાર થઈ શકે, પરંતુ અંદર ઓગળી ગયા હોવા છતાંય ગ્લુકોઝના અણુ પસાર થઈ શકે નહીં, એટલે કે દ્રાવ્યના અણુ પસાર થઈ શકે નહીં. તેવા પટલને કેવા પટલ કહેશું? તો કે અર્ધ પ્રવેશશીલ પટલ. કેવા પટલ? અર્ધ પ્રવેશશીલ પટલ. ઉદાહરણ તરીકે જોવો, ઉદાહરણ તરીકે આપણે એમાં કહી શકશું કયું? તો કે કોષરસ પટલ. કોષરસ પટલ. પછી પાર્ચમેન્ટ પેપર. પાર્ચમેન્ટ પેપર. પછી કહેશું આપણે પાર્ચમેન્ટ પેપર એ સિવાય છે તો કે દેડકા જેવા પ્રાણીઓના મૂત્રાશય. દેડકાના મૂત્રાશય. પછી કહી શકો ઓકે અન્ય ઉચ્ચ કક્ષાના પ્રાણીઓના મૂત્રાશયની દિવાલ. દેડકાના મૂત્રાશયની દિવાલ. પછી એમ કહી શકો મિત્રો ઈંડાની સફેદી. ઈંડામાં જે ઉપરનું સફેદ રંગનું લેયર હોય છે મિત્રો એ પણ ઈંડાની સફેદી, એ પણ અર્ધ પ્રવેશશીલ પટલ તરીકે ઓળખાય. અર્ધ પ્રવેશશીલ પણ કહી શકાય અને અર્ધ પારગમ્ય પણ કહી શકાય. રાઈટ? ઓકે? તો આવું છે કોષરસ પટલ, પાર્ચમેન્ટ પેપર, ઈંડાની સફેદી, દેડકાના મૂત્રાશયની દિવાલ. ઓકે? ઉચ્ચ કક્ષાના પ્રાણીઓના મૂત્રાશયની દિવાલ પણ કહી શકો. દેડકો એનો મતલબ છે ઉચ્ચ કક્ષાના પ્રાણી. બરાબર? એના મૂત્રાશયની દિવાલ પણ કહી શકાય. અને કોપર ફેરોસાયનાઇડ યુક્ત, તમારે કેમિસ્ટ્રીમાં પણ ભણવાનું આવશે, કોપર ફેરોસાયનાઇડ યુક્ત આવરણ, કોપર ફેરોસાયનાઇડ યુક્ત લેયર જે હોય મિત્રો એ પણ અર્ધ પ્રવેશિત પટલ છે. કોપર ફેરોસાયનાઇડ યુક્ત પટલ. રાઈટ? તો અહીંયા આ અર્ધ પ્રવેશિત પટલ કોને કહેવાય તે વાત પણ થઈ ગઈ. હવે વાત આવે છે મિત્રો કે હવેની વાત જે છે એ છે પસંદગીમાન પ્રવેશશીલ પટલ. શું કહે છે? તો કે પસંદગીમાન પ્રવેશશીલ પટલ. ચલો એના વિશે ચર્ચા કરીએ. કોને પસંદગીમાન પ્રવેશશીલ પટલ કહેવાય? જો શબ્દમાં જ કંઈક છે. પસંદગીમાન પ્રવેશશીલ પટલ. પસંદગીમાન પ્રવેશશીલ પટલ એટલે શું? તો કે જે પટલમાંથી દ્રાવક ઉપરાંત પસંદગીમાન એટલે કે એને જે મજા આવે એવા પસંદગીમાન દ્રાવ્યના અણુઓનું પણ દ્રાવ્યના અણુઓનું પણ
જે પટલમાંથી દ્રાવક ઉપરાંત પસંદગીમાન દ્રાવ્યના અણુઓનું વહન થઈ શકે તેવા પટલને શું કહેવાય? પસંદગીમાન પ્રવેશિત પટલ કહેવાય. એનો મતલબ શું મિત્રો? તમને સમજાવવું જોઈએ. તો કે આનો મતલબ છે કે જે પટલમાંથી દ્રાવકની ઉપરાંત દ્રાવકની સાથે દ્રાવકનું વહન તો થવા જ દેશે મિત્રો. એટલે એમ કહી શકો કે દરેક પસંદગીમાન પ્રવેશિત પટલ એ શું છે? તો કે એ અર્ધપારગમ્ય કે અર્ધપ્રવેશિત પટલો છે. કારણ કે દ્રાવકનું વહન તો થવા જ દેશે. તો જે પટલમાંથી દ્રાવકનું તો વહન થાય જ મિત્રો, દ્રાવકનું વહન થશે, એની સાથે સાથે પસંદગીમાન દ્રાવ્યના અણુઓનું પણ વહન થઈ શકે. એને એમ થાય મજા આવે કે ભાઈ ચલો એને પ્લસને જવા દેવા છે તો અંદર જવા દે, કે પ્લસને આવવા દેવા છે આવવા દે, પણ Cl માઈનસના નથી આવવા દેવા, ન આવવા દે. સમજાય છે મારી વાત? તો એવા અણુઓ જે દ્રાવ્યના પસંદગીમાન પણ કેવા મિત્રો? તો કે ચોઈસ છે એમની પોતાની ચોઈસ પ્રમાણે સિલેક્ટેબલ, રાઈટ? તો એવા પસંદગીમાન દ્રાવ્યના અણુઓનું વહન થઈ શકે એવા પટલને શું કહેવાય? પસંદગીમાન પ્રવેશશીલ પટલ. એના ઉદાહરણો છે મિત્રો કોષરસ પટલ કે કોષરસ સ્તર. તો એ કોષરસ સ્તર આપણા કોષના કોષરસ સ્તર છે એ પણ પસંદગીમાન પ્રવેશશીલ પટલ. એટલે જો મિત્રો મેં કોષરસ સ્તરનું નામ કેમાં લખ્યું હતું? અર્ધપ્રવેશશીલમાં લખ્યું હતું અને આમાં પણ લખું છું. યાદ રાખજો મિત્રો, જે કોઈ પસંદગીમાન પ્રવેશશીલ પટલ છે તે બધા જ અર્ધપારગમ્ય પટલ છે. પણ એમ ન કહી શકો કે દરેક અર્ધપારગમ્ય પટલ એ પસંદગીમાન પ્રવેશશીલ પટલ. સમજાય છે મારી વાત? જે આમાં આવતા હોય એ ઓમાં આવે છે, પણ ઓમાં બધા આવતા હોય આમાં આવી શકે નહીં. યાદ રાખવાનું. તો કોષરસ સ્તર, પછી રસધાની પટલ. રસધાનીનું આવરણ છે મિત્રો એ પણ સિલેક્ટિવ અથવા સિલેક્ટેબલ પરમિએબલ મેમ્બ્રેન તરીકે એને ઓળખાણ થાય છે, રાઈટ? તો આજે મિત્રો આપણે પ્રવેશશીલતાના આધારે પટલોના 4 પ્રકારો જોઈ ગયા. હવે મિત્રો એમાંનું મુખ્ય જે છે એવું કોષરસ સ્તર, એની રચના નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું, સમજશું અને જાણશું.